नमस्कार निर्माण न्यूज साथ हूँ श्री अग्नि जो आज विगतवार समाचार तो पालनपुर चंडीसर पास राजकोट वेपारी लूंटाय होवानी विगतों सामे आवी छे। मळती माहिती अनुसार अंदाजित 6 करोड़ सोना चांदी और हीरा की लूंट थी होवानुं सामे आव्युं हतुं। अंदाजे 8 किलो सोनू हीरा तेमज चांदी की लूंट थी होवानुं सामे आव्युं छे। बुकानीधारीए गाड़ी आड़ी करीने लूंट चलावीने फरार थई गया हता। त्यारे लूंटनी घटनानी जाण थतानी साथे लोकल क्राइम ब्रांच सहित पोलीस पण घटनास्थळे आवी पहोंची हती ने वधु तपास हाथ धरी हती। समाचारमां गुरु વાત કરી તો પવિત્ર શ્રાવણ માસ એટલે તહેવારોનો મહિનો। અનેક તહેવારો આ મહિનામાં આવતા હોય છે, લોકો ઉત્સાહથી તેની ઉજવણી પણ કરતા હોય છે। ત્યારે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા મુક્ત પુષ્પાંજલિ શાળામાં જન્માષ્ટમીને પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓ ઉત્સાહથી જોડાયા હતા। ત્યારે આ પ્રસંગે વિશેષ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, તો બીજી બાજુ બાળકોએ ખાસ રજૂઆત પણ કરી હતી। અમદાવાદના સોલા બ્રિજ ઉપર અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં કાર ચાલકે દારૂના નશામાં બ્રિજના ડિવાઈડર ઉપર કાર ચડાવી દીધી હતી। ઉલ્લેખનીય છે કે કાર ચાલક દારૂના નશામાં હોવાથી સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું હતું, ત્યારે પોલીસે પણ આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી હતી। અમદાવાદના નારણપુરા વિસ્તારમાં શ્રી મિનામિકા પ્રાથમિક શાળામાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેથી વાતાવરણ કૃષ્ણમય બનાવી દીધું હતું। સુરતમાં પોલીસ દ્વારા નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે। ટેક્સટાઇલ માર્કેટમાં સજેશન બોક્સ મૂકવામાં આવ્યા છે, જેમાં તમામ વેપારીઓ પોતાની ફરિયાદ પણ કરી શકશે। પોલીસ આ ફરિયાદનું નિવારણ લાવશે, ખાસ કરીને અનેક વેપારીઓ ડરના કારણે પોલીસ મથકમાં આવતા ગભરાતા હોય છે, તેવા લોકો માટે મહત્વનું કામ આ સજેશન બોક્સ કરશે। સિલ્ક સિટી સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં દરરોજ છેતરપિંડીની ઘટના સામે આવતી હોય છે। છેતરપિંડી જેવી ઘટનામાં અનેક વેપારીઓ પોતાની બદનામીના ડરના કારણે પોલીસ મથકમાં ફરિયાદ કરવા જતા નથી અને લાખો રૂપિયાનું નુકસાન કરી બેસે છે, જેના કારણે છેતરપિંડી આચરનારને વધુ બળ મળે છે। તેના જ કારણે સુરત પોલીસ દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેમાં સુરત શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં સજેશન બોક્સ મૂકવામાં આવ્યા છે। જે પણ વેપારી ડરના કારણે પોલીસ સ્ટેશન જઈ નથી શકતા તેવા વેપારીઓ માટે આ બોક્સ તેમના નિવારણનું કારણ બનશે। रहा फिर आज जो सीपी साहब ने सबसे मेन हमारा जो संकल्प था कि लोगों तक ये बात पहुंचे, पुलिस स्टेशन आपके द्वार जो एक हमारा जो मुद्दा था कि हमारे मार्केटों में हर मार्केट में एक पुलिस स्टेशन है, ऐसा आपका फीलिंग क्रिएट होना चाहिए। उस फीलिंग के लिए हर मार्केट में हमने सजेशन बॉक्स का एक कंसेप्ट डेवलप किया। वो कंसेप्ट ऐसा है कि लोगों के मन में अगर पुलिस स्टेशन जाने का भय है तो आप पुलिस स्टेशन ना जाके यहाँ पे सजेशन बॉक्स में अपनी कंप्लेंट लिख के डाल देवे और उसका जवाब आपको, जैसे आज सीपी साहब ने बताया कि ये जिम्मेदारी खासकर डीसीपी सर की, जॉइंट सीपी सर की, एसीपी सर की, जो भी सेक्टर है उन सेक्टरों के डिपार्टमेंट्स के वरिष्ठ अधिकारियों की जिम्मेदारी रहेगी और उसको निगरानी में रख के पब्लिक की प्रॉब्लम्स कैसे ग्रासरूट लेवल तक सॉल्व किया जाए, इस तरीके से सीपी साहब ने इनका निर्देश भी दिया और ये पब्लिक तक अवेयरनेस लाने की पूरी चेष्टा की। आज पुलिस और पब्लिक के बीच में डिस्टेंस कम हो गए और पब्लिक का विश्वास पुलिस के ऊपर बढ़े और दोनों नज़दीक आवे, ये कार्यक्रम इसलिए आज रखा था कि लोग अपनी कोई भी बात है पुलिस तक पहुंचाने के लिए
निर्भर होके भय बिना उनके नज़दीक पहुंच सके, इसलिए आज ये कार्यक्रम रखा था। सजेशन बॉक्स का आइडिया सजेशन बॉक्स के लिए बहुत से लोग हैं जो पुलिस स्टेशन जाना नहीं चाहते हैं, डरते हैं कि यार पुलिस आएंगे वहाँ बैठाएगी उसके बाद में जवाब लेगी, उसके लिए ये सजेशन बॉक्स का एक आइडिया किया कि जिसको कोई भी अपनी बात है वो सजेशन बॉक्स में डाल देवे, जिससे पुलिस उनके नज़दीक पहुँच सके, उनकी कोई भी तकलीफ हो वो दूर कर सके। आज का कार्यक्रम हेल्थ चेकअप कैंप था, दूसरा एक मुद्दा था सजेशन बॉक्स। सजेशन बॉक्स तो भी महीने से हम लोग के दिमाग में था कि ये करना है, क्योंकि बहुत सारे आदमी व्यापारी हैं या स्टाफ है या कोई भी व्यक्ति है छोटी मोटी रिपोर्ट लिखाने जाने में डरते हैं, पुलिस से डरते हैं या संकोच करते हैं, कुछ पारिवारिक कुछ सामाजिक कुछ आजकल वो हनी ट्रैप टाइप का मुद्दा आता है, तो मैंने देखा है कई जगह कि लोग थोड़े घबराते हैं। तो साहब से एक बार बात हो रही थी, उन्होंने बताया गार्डन में उन्होंने कभी लगाया था और हनी ट्रैप का एक मुद्दा वहाँ से पकड़ा गया, उसी बात से एक विचार आया और हमने ये कार्यक्रम किया और ये हर एक मार्केट में लगाएंगे। यहाँ पे 211 मार्केट हैं और 50-60 हाउस हैं, सभी में लगेंगे। आप लोगों की सहायता से सहकार से सभी मार्केट्स में सजेशन बॉक्स भी रखे जा रहे हैं, आपकी कोई भी प्रॉब्लम हो आप उसमें लिख के डालें, पुलिस के अधिकारी उनको देखेंगे, उसकी चेकिंग करेंगे और कानून के मुताबिक फिर एक्शन लेंगे। मुझे पूरा विश्वास है कि सूरत में जितनी ऊर्जा है जितने उत्साह के साथ व्यापारी काम करते हैं, यदि उनको कायदा किए इस तरह की सपोर्ट रहेगी तो मेरा मानना है कि व्यापार और बढ़ेगा, सूरत की खुशहाली और बढ़ेगी। बहुत बहुत शुभकामनाएं सभी के लिए, मिलकर काम करें, पुलिस और नागरिक व्यापारी सभी यदि मिलकर काम करेंगे तो आपराधिक तत्वों के लिए कोई स्कोप नहीं बचेगा, कोई जगह नहीं बचेगी। આજે સુરતની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ખાતે સુરત પોલીસ કમિશનરની આગેવાનીમાં સજેશન બોક્સ મૂકવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા। મહત્વનું છે કે આ સજેશન બોક્સ થકી લોકોને નવો અભિગમ મળશે અને નિસંકોચ પોતાની ફરિયાદ કરી શકશે। આ બોક્સમાં મૂકવામાં આવેલી ફરિયાદના આધારે પોલીસ તાત્કાલિક એક્શન લેશે અને વખતો વખત આ સજેશન બોક્સ તપાસતા રહેશે। कैमरामैन हिरेन निमावत साथे हितेश चित्रोड़ा, निर्माण न्यूज सूरत। समाचार में बात करिए तो एक बाजू जी रीते गीर सोमनाथ ना लोडवा गाम ना सरपंच द्वारा छेल्ला 15 वर्ष थी वधु पोताना गाम मां जन्माष्टमी ना तहेवार निमित्ते जरूरतमंद दरेक परिवारों ने विनामूल्य फरसाण ने मिठाई नु वितरण करवामां आवी रह्युं छे। जे परंपरा आजे पण चालू राखवामां आवी छे, त्यारे आ वर्षे पण छेल्ला 8 दिवस थी छोकू घी तेल मां फाफड़ी गांठिया ने साथे तीखा गांठिया भावनगरी गांठिया चवाणु मिठाई सहित नी तमाम वस्तु बनाववामां आवी हती, जेनो वितरण कार्यक्रम पण राखवामां आव्यो हतो। જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષની જેમ આજે પણ રામભાઈ વાઢેર તથા હીરાભાઈ વાઢેર પરિવાર તરફથી 1800 ઘરને વિનામૂલ્યે કીટનું વિતરણ કરવામાં આવે છે। આમાં 12 દિવસ સુધી આ નો ટાઈમ લાગે છે, 400-500 માણસો દરરોજ સેવા આપે છે અને ભાવનગરી ગાંઠિયા તીખા ગાંઠિયા સેવ ચવાણું મોંથાળ આવી રીતે 6 આઈટમ આપીએ છીએ। રામભાઈ અને હીરાભાઈના પરિવાર દ્વારા છેલ્લા 10-15 વર્ષથી જન્માષ્ટમીના પવિત્ર તહેવારમાં લોકોને જરૂરિયાતમંદોને ફરસાણ આપી અને એમના પરિવારમાં જન્માષ્ટમીની સારી રીતે ઉજવણી એવા ભાવથી આ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે। આજે હું રામભાઈ અને હીરાભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું। આ જન્માષ્ટમીનો તહેવાર એટલે સૌરાષ્ટ્રમાં આ જન્માષ્ટમી ઉજવાતી હોય અને એ દરમિયાન લોઢવા ગામના અને ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ રામભાઈ વાઢેર અને ગામના સરપંચ હીરાભાઈ વાઢેર એટલે વાઢેર પરિવાર તરફથી છેલ્લા 10-12 વર્ષથી આ જન્માષ્ટમીનો તહેવાર નિમિત્તે ફરસાણ અને મીઠાઈની કીટો 1800 પરિવારને અહીંયા દર વખતે વિતરણ થતું હોય અને ઘરે ઘરે પહોંચતું કરવામાં વાઢેર પરિવારનો આ પરંપરા શીલો છે એમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે
અને એક સત્તાધીશ તરીકે સેવા એ જ સત્તાનું સાધન છે, એટલે સેવા કરવી એ એક પરમ ધ્યેય સાથે આ વાઢાર પરિવાર દર વર્ષે આ જરૂરિયાતમંદ લોકોને કીટ આપી અને આ જન્માષ્ટમી તહેવાર ઉજવે છે. આ લોકોને સર્પસ્પદ આવ્યું ત્યાંથી અમારા ગામની અંદર દર જન્માષ્ટમીએ ઘરે ઘરે 3.5 કિલો અનાજનું વિતરણ કરે છે અને આ સમાજને આ પરિવાર બહુ ઉપયોગી થાય. કેમ કે ગરીબ માણસો હોય કે હારા માણસો હોય, કોઈ ઘર તરવાનું નથી અને ગામ આખાનો સહકાર આપે અને આખું ગામને વિતરણ આ લોકો કરે છે. અમે છેલ્લા 12 વર્ષથી આ જન્માષ્ટમી તહેવાર આવતો હોય છે, આ સમય છે અઘરો સમય હોય છે, લોકો ગરીબ લોકોના ઘરમાં અનાજ મીઠાઈ લેવાના પૈસા હોતા નથી, એટલે છેલ્લા 12 વર્ષથી અમે આ કીટનું વિતરણ કરીએ છીએ. એમાં પહેલાં 500 થતી, અત્યારે 1800 કીટ સુધી આપીએ છીએ. એક કીટની અંદર 1 કિલો ગાંઠિયા, 500 ગ્રામ ભાવડોરી, 500 ગ્રામ સેવ, 500 ગ્રામ છવાણું અને 1/2 કિલો મીઠાઈ, આ રીતે 3.5 કિલોનું એક પેકેટ દરેક પરિવારને આપીએ છીએ અને 1800 પરિવારને અમે આપીએ છીએ અને બહારના પણ કોઈ આવે જરૂરિયાતમંદ તો એને પણ અમે પુરવાર કરીએ છીએ. જન્માષ્ટમીના 2 દિવસ બાકી છે ત્યારે સાબરકાંઠાના હિંમતનગર ST નિયામક વિભાગ દ્વારા શામળાજી ખાતે દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે 70 બસો એક્સ્ટ્રા વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે જિલ્લાના 8 ડેપોમાંથી શરૂ કરવામાં આવી છે, ત્યારે 10 સપ્ટેમ્બર સુધી આ બસો ચાલુ રહેશે. ત્યારે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ દર્શન માટે જે રીતે આવતા હોય છે, ત્યારે જન્માષ્ટમીને લઈને 3 જિલ્લાના 8 ST ડેપોમાંથી 70 જેટલી એક્સ્ટ્રા બસો જે ફાળવવામાં આવી છે અને સાથે જ તે દરમિયાન શરૂ કરવામાં આવી છે. જન્માષ્ટમીના રાત્રે પણ શ્રદ્ધાળુઓને ઘરે જવામાં આ બસની સેવા ચાલુ રહેશે. પોઈન્ટ છે આપણો ત્યાં જન્માષ્ટમીને લઈને મુસાફરોનો વધારે ધસારો ધ્યાનમાં રાખી અને હિંમતનગર વિભાગ અલગ અલગ ડેપોમાંથી કુલ 70 ટ્રીપોનું આયોજન કર્યું છે, જેમાં શામળાજીથી અમદાવાદ, શામળાજીથી ગાંધીનગર, શામળાજીથી મોડાસા, શામળાજીથી ભિલોડા, શામળાજીથી હિંમતનગર, શામળાજીથી ખેડબ્રહ્મા, એ રીતે અલગ અલગ જે રીતે મુસાફરોનો પ્રવાહ હશે એ પ્રમાણે જન્માષ્ટમીના આખા દિવસે તેમજ રાતે જન્મોત્સવ ઉપત્યા પછી પણ પોતાના માદરે વતન જવા માટે યાત્રાળુ માટે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. બાજુ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રાંતિજ ખાતે ચાલતી રોગી કલ્યાણ સમિતિની મિટિંગ પ્રાંતિજ તલોદના પ્રાંતિજ અધિકારી MN ડોડિયાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં ગત સભાનું પ્રોસિડિંગ વેચાણ જે બહાલી આપવામાં આવી હતી. સાથે ચાલુ વર્ષે 26 જૂનથી લઈને 4 સપ્ટેમ્બર 2023 સુધી RKS પ્રાંતિજ અને RKS અધર ઇન્કમમાં થયેલા તમામ ખર્ચનું ચૂકવણું પણ કર્યો છે. તેને બહાલી આપવામાં આવી હતી અને સેવ કાઉન્ટર મશીન સાથે સેન્ટ્રીફ્યુઝ મશીન, માઇક્રોસ્કોપ મશીન, બાયોકેમ એનાલાઇઝર મશીન વગેરે મશીન ખરીદી કરવા માટે મંજૂરી આપી હતી. આજે પ્રાંતિજ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ, એમાં અમારા પ્રાંતસિંહ, અમે નિત્યાનભાઈ, રાજુભાઈ એમના બધા તમામ કર્મચારીના અધ્યક્ષ બેઠા. ચર્ચા કરવામાં આવી કે ભાઈ રોગી કલ્યાણ સમિતિની બેઠકની અંદર નાનામાં નાના પ્રશ્નો હોય છે, એ પબ્લિકને ખૂબ પ્રસ્તાવ હોય છે, એની પર નાના નાના સંસ્થાનો મુદ્દો હોય કે નાની મોટી ગ્રાન્ટ ખૂટતી હોય તો આપણે જોડે ગ્રાન્ટ પડી હતી અને બીજી જે ખૂટતી ગ્રાન્ટ એ MLA ફંડમાંથી આપવાનો નિર્ણય કર્યો છે. એટલે આવનાર સમિતિ નાનામાં જે દર્દી આવે એને તકલીફ ના પડે એના માટે આજનું પ્લાનિંગ સારું કર્યું અને આવનારા સમયમાં અમે ખાતરી આપીએ કે આ બધું કામ 1 મહિનામાં થઈ જવું જોઈએ. આભાર ભારત માતા કીધે. આ પેન્ડિંગ કામો નિકાલ થાય એવી ચર્ચા થઈ અને આગળ જે હોસ્પિટલને ખરીદી કરવી હતી, બીજા પ્રશ્નો હતા એ માટે કાર્યવાહી કરવામાં આવી. હોસ્પિટલના CSC સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને અન્ય ડોક્ટર મિત્રો દ્વારા અત્રેની હોસ્પિટલને સેલ કાઉન્ટર મશીન મળે, સેન્ટ્રીફ્યુઝ મશીન મળે, માઇક્રોસ્કોપ મશીન મળે, બાયોકેમ એનાલાઇઝર જેવા મશીન
જેવી જેથી દર્દીઓને અદ્યતન સુવિધાઓ મળી રહે અને હિંમતનગર ના જવું પડે એ માટે જે એની ખરીદીની પ્રક્રિયા હોય એ બાબતે વિચારણા કરવામાં આવી અને ટૂંક સમયમાં આ બાબતે નિકાલ થાય એવા પ્રયત્નો થયા. એમાં જે મોટી રકમના મશીન્સ હતા, જેમ કે સેલ કાઉન્ટર મશીન છે કે બાયોકેમ એનાલાઇઝર મશીન છે, એની ગ્રાન્ટ એ ઝડપથી ઉપલબ્ધ થાય અને વહીવટી પ્રક્રિયામાં પડવું ના પડે માટે ધારાસભ્યશ્રીએ પોતે એની ગ્રાન્ટ આપવાની બાંહેધરી આપી. રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જન્માષ્ટમીના રસરંગ લોકમેળાનો પ્રારંભ થયો હતો, ત્યારે લોકમેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં ડીસીપી, એસીપી, પીઆઈ અને પીએસઆઈ સહિત 1300 જેટલા પોલીસ જવાનો તૈનાત પણ રહ્યા હતા. ત્યારે પ્રથમ વખત અન્ય જિલ્લાઓમાંથી પોલીસને પણ તૈનાત રાખવામાં આવી હતી. ત્યારે સીસીટીવી કેમેરા સહિત 18 જેટલા વોચ ટાવર, ડોગ સ્કવોડ અને બોમ્બ સ્કવોડ પણ તૈનાત રહેશે. ત્યારે પાકીટ અને મોબાઈલ ચોર અને મહિલાઓની છેડતી કરનાર પર વિશેષ ધ્યાન પણ આપવામાં આવશે. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ પણ તૈનાત રહેશે. આજરોજથી જે રાજકોટનો લોકવિખ્યાત મેળો જે છે એની શરૂઆત થઈ રહી છે. આજ સાંજે માન્ય પ્રવાસન મંત્રીશ્રી આ મેળાનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આજથી જ ખૂબ મોડી સંખ્યામાં અહીંયા રાજકોટ અને સૌરાષ્ટ્રભરના લોકો જે છે એ મેળાની મોજ માણવા માટે આવે એવું અમે માની રહ્યા છે. અને આ સંદર્ભમાં જે છે ખૂબ મોટી સંખ્યામાં માણસો એકત્રિત થઈ રહ્યા હોય ત્યારે જે અગત્યની બાબતો જે છે એની ફરજ જે છે પોલીસની રહે છે, ખાસ કરીને ભીડ ઉપર નિયંત્રણ મેળવવાની, કોઈપણ પ્રકારના આતંકવાદી કૃત્ય જે છે એવા પ્રકારની પ્રવૃત્તિને ખાળવાની, સાથે સાથે ચોરી જેવા બનાવો જે છે એને અટકાવવાની, અને આ ઉપરાંત મેળામાં જે છે એ નાના બાળકો ગુમ થવાની, પરિવારજનો સ્વજનો જે છે પોતાના પરિવાર ખોટા પડવાની ઘટનાઓ બનતી હોય છે, તો આ તમામ બાબતો એ પોલીસ જે છે એ એલર્ટ રહી અને પોતાની કામગીરી કરે એના માટે આજરોજથી બંદોબસ્ત જે છે અમે ડિપ્લોય કરી રહ્યા છીએ. તમામ અધિકારી પોલીસ કર્મચારીઓને એની સમજ આપવામાં આવી છે. અત્યારે 3 શિફ્ટમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને એમાં ડીસીપી કક્ષાનું સુપરવિઝન, જનરલ સુપરવિઝન રહેવાનું છે. જે શિફ્ટ જે છે એને 2 શિફ્ટમાં 1 એસીપી કક્ષાના અધિકારી ઉપલબ્ધ રહેવાના છે. સમગ્ર મેળાને 6 સેક્ટરમાં વિભાજિત કરી અને એ સેક્ટર દીઠ 3-3 સેક્ટર ઉપર 1 પીઆઈ, સેક્ટર દીઠ પીએસઆઈ અને 12 માણસોની જવાબદારી આપવામાં આવેલી છે. આ ઉપરાંત વિભિન્ન મોરચા સ્કવોડ, વિભિન્ન મહિલા સ્કવોડ, વિભિન્ન એન્ટી થેફ્ટ એક્ટિવિટી માટેના સ્કવોડ, આ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલું છે અને રાઉન્ડ ધ ક્લોક જે છે બંદોબસ્ત મેળા વિસ્તાર માટે સુરક્ષા વ્યવસ્થા પ્રોવાઈડ કરવા માટે લાગવામાં આવે છે. રાજકોટમાં જે મેળો જે છે એમાં માત્ર રાજકોટના જ લોકોની પણ સૌરાષ્ટ્રભરના લોકો આવતા હોય છે અને સાથે સાથે સૌરાષ્ટ્રભરના જે ચોરી જેવી પ્રવૃત્તિ કરતા લોકો પણ જે છે અહીંયા આવતા હોય છે અને એમની કામગીરીને અંજામ આપતા હોય છે. તો આ જ પ્રવૃત્તિને ખાળવા માટે જે છે એ સ્થાનિક જિલ્લા તંત્ર સાથે સંકલન કરી અને જે તે જિલ્લા પોલીસ તંત્રમાંથી પણ માણસો મેળવી અને અહીંયા એમને ડિપ્લોય કરવામાં આવનાર છે કે જેથી કરીને આવા પ્રવૃત્તિ કરનાર ઇસમો આવે તો તેમની ઓળખ કરી શકે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે છે તે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે છે તે રંગરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આજે છે તે ખુલ્લો મૂકવામાં આવશે મેળો અને જે વાત કરવામાં આવે તો જે એટીએસ દ્વારા છે તે આતંકવાદીઓ પકડવામાં આવ્યા હતા અને તેમને કબૂલાત પણ કર્યું હતું કે જે તેમનો ટાર્ગેટ હતો તે લોકમેળો હતો અને જેને લઈને છે તે પોલીસ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે અને જો વાત કરવામાં આવે તો 6 સેક્ટરમાં છે તે સમગ્ર પોલીસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને જે સીપીના અંડરમાં છે તેમની અધ્યક્ષતામાં છે તે સમગ્ર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને અલગ અલગ જિલ્લાઓમાંથી પણ પોલીસ પ્રશાસનને બોલાવવામાં આવ્યું છે અને હાલ છે તે રાજકોટ છે તેના કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. દરેક પોલીસ પ્રશાસનના જે બાયોમેટ્રિકની કામગીરી છે તે હાલ ચાલી રહી છે અને જે લોકમેળામાં છે તે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ કડે પગે રહેશે. અને વાત કરવામાં આવે તો 18થી વધારે છે તે વોચ ટાવર ગોઠવવામાં આવ્યા છે અને જે 1000થી પણ વધારે પોલીસ પ્રશાસન છે તે મેળામાં જોડાઈ રહેશે અને જે ખડે પગે રહેશે. અને વાત કરવામાં આવે તો જે પોલીસ પ્રશાસન છે તે સમગ્ર જે ચોર હોય કે પછી કોઈ અન્ય અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ તત્પર રહેશે
અને તેમની નિગરાનીમાં રહેશે જેથી કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે એટીએસ દ્વારા છે તે ત્રણ આતંકીઓને પકડવામાં આવ્યા હતા તેમને કબૂલાત પણ કર્યું હતું કે જે લોકમેળો હતો તે તેમનો ટાર્ગેટ હતો જેને લઈને છે તે રાજકોટ પોલીસ છે તે સઘન બંદોબસ્તમાં ગોઠવાઈ ગઈ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે લોકમેળામાં છે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે। बनासकांठा जिलो पछात जिलो मानवामां आवे छे, परंतु हवे पछात जिला पर लागेला पछात माना कलंक ने आ जिल्लाना बाळको भूंसी रह्या छे। ताजेतरमां आ जिल्लाना एक किशोर आधुनिक मानवामां आवती बेडमिंटननी स्पर्धामां गुजरातमां तमाम स्पर्धकोने पछाड़ीने प्रथम क्रम मेळव्यो छे, त्यारे साहिल ठक्करे गुजरात बेडमिंटन एसोसिएशन द्वारा वडोदरा खाते योजायेली गुजरात कक्षानी बेडमिंटन स्पर्धामां प्रथम क्रमांक मेळव्यो हतो अने आ स्पर्धामां गुजरातभरमांथी 800 जेटला स्पर्धकोए भाग लीधो हतो। मोटा भागना स्पर्धकों अमदावाद सूरत वडोदरा राजकोट जेवा मोटा शहरों माथी आवता हता ने भविष्य में ते आंतरराष्ट्रीय कक्षाए भारत नु प्रतिनिधित्व करवानी पण चाह राखी रह्यो छे। अंडर 17 बॉयज डबल्स में मैं गोल्ड मेडल प्राप्त करीने बनासकांठा नु नाम रोशन कर्यु छे अने तेनी पाछळ रुद्रसर नी पण बहुत मेहनत छे। जो आवी ज रीते रुद्रसर अने मारी मेहनत जो काम लागशे तो नेशनल अने इंटरनेशनल पण अमे सारी सिद्धिओ प्राप्त करीशुं। बनासकांठानुं नाम साहिल ठक्करे रोशन कर्युं छे अने ए पण टेक्निकल गेममां बेडमिंटनमां अने ए पण मारा कोच हेठळ रुद्र गहलोतना कोचिंग हेठळ ए पण बहु आगळ जशे अने तमे जोवा जाओ तो जे क्रिकेटने लोको बहु ज अप्रिशिएट करता होय छे पण आ टेक्निकल गेम छे बेडमिंटन एमां इंडिविजुअल ज रमवानुं होय छे अने एमां आपणा बनासकांठामां जेमां आ कोर्ट जे बन्युं छे એ ટોટલી ટોટલ મહત્વનો ભાગ અમે ભજવી રહ્યા છીએ અને એ બહુ આગળ જાય અમે એવી આશા રાખીએ છીએ। રાહુલ ગાંધીના લોકસભામાં ફરીથી સ્થાપિત કરવાના નિર્ણયને પડકારતી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી છે। લખનૌના એક વકીલે રાહુલ ગાંધીના સંસદ સભ્યપદ બહાલીની વિરુદ્ધમાં અરજી દાખલ કરી છે અને સાથે રાહુલ ગાંધીનું લોકસભાનું સભ્યપદ બહાલ કરવાની સત્તા ફક્ત કોર્ટ પાસે છે તેવું વકીલને લાગે છે। ત્યારે સાંસદ તરીકે ફરી એકવાર નિયુક્ત થવા સામે સુપ્રીમ કોર્ટમાં પિટિશન પણ કરવામાં આવી છે અને સાથે જ સુપ્રીમ કોર્ટમાં પિટિશનની સાથે સાથે આરોપ મુક્ત થયા વગર પદ પાછું ન મળી શકવાનો પણ વકીલે દાવો કર્યો છે। બોટાદના રોકડીયા હનુમાન મંદિરના મહંતને પોલીસનું તેડું આવ્યું છે। મળતી માહિતી અનુસાર તિલક એલાન મામલે કે હથિયારને લઈને આપેલા નિવેદનને લઈને પૂછપરછ ધરવામાં આવી હતી, ત્યારે કયા કારણોસર હજુ પણ અકબંધ જોવા મળી રહી છે। લીંબડી ખાતે સંમેલન દરમિયાન હનુમાનજીની મૂર્તિને લઈને જે તિલકને હથિયાર સાથે જે એલાન કર્યું હતું અને સાથે પરમેશ્વર બાપુએ સાળંગપુર પહોંચીને દાદાને તિલક લગાવવાની જાહેરાત પણ કરી હતી, જેને લઈને સાળંગપુર જવા નીકળે તે પહેલાં બોટાદ પોલીસે બાપુને પોલીસ સ્ટેશને બોલાવીને તેઓની પૂછપરછ કરી હતી। નસવાડી તાલુકાના તલાવ ગામની શાળામાં તંત્ર દ્વારા પ્રવેશ મહોત્સવ વખતે નવા સત્રના પ્રારંભે નવા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને શાળાની સંખ્યા ઝીરો થઈ જતાં તંત્રે બહાનું કાઢીને શાળાને બંધ કરવાનો હુકમ કરી દીધો હતો, પરંતુ આદિવાસી સમાજ તેનો વિરોધ કરી રહ્યો છે, જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ શાળા શિક્ષણ દિનના રોજથી શાળા શરૂ કરવાનો હુકમ કરતા દારસીમેલના ગ્રુપ આચાર્યએ શાળાએ પહોંચીને નવ બાળકોને પ્રવેશ આપીને શાળા શરૂ કરવામાં આવી હતી, ત્યારે બાળકોનો 3 માસનો અભ્યાસ ન બગડે તેને ધ્યાનમાં પણ લેવામાં આવ્યું હતું। ત્યારે હાલ તો બાળકોમાં ખુશીનો માહોલ છે અને સાથે શાળાના શિક્ષકની ફરી એકવાર તલાવ શાળામાં મૂકવામાં આવે તેવી આદિવાસી સમાજના લોકો માંગ કરી રહ્યા છે। આજે મને હુકમ મળ્યો છે અને આજના દિવસ શિક્ષક દિવસે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એ હેતુથી તાત્કાલિક અસરથી તલાવ પ્રાથમિક શાળા આજે શરૂ કરી દેવામાં આવેલી છે। શિક્ષણના નિયમ પ્રમાણે 31/7/2023 સ્થિતિએ આ શાળાની સંખ્યા શૂન્ય થઈ ગઈ હતી અને નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવી હતી। નસવાડી તાલુકાના તલાવ પ્રાથમિક શાળા શરૂ કરવામાં આવી છે આજે।
આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ભારે લડત વચ્ચે આદિવાસી સમાજના લોકોએ તાળા જે તાળા બંધ કરી હતી તેને લઈને લડત ચલાવી હતી. તાત્કાલિક તેની નોંધ જિલ્લા શિક્ષણ અધિકારી લઈ અને ફરીથી શાળા શરૂ કરવાનો હુકમ કર્યો છે. આજે 10 જેટલા બાળકો આવ્યા છે. શિક્ષક દિન નિમિત્તે શિક્ષક આજે ધારસીમેથી મૂકવામાં આવ્યા છે અને તેઓએ આજે બાળકોને ચોકલેટ અને કંકુનો ચાંદલો કરીને પ્રવેશ આપ્યો છે. આ જે બાળકો છે તેઓ શિક્ષણથી વંચિત ના રહી જાય તે માટે સરકારનો આ પ્રયાસ છે. ગ્રામજનોએ પણ શાળાને જ્યારે બંધ કરવાનો નિર્ણય સરકારે કર્યો હતો ત્યારે ભારે આંદોલન કર્યું હતું અને આદિવાસી સમાજના લોકોની અહીંયા લડતને જે ફરી સફળતા મળી છે અને તલાવ ગામની પ્રાથમિક શાળા ફરી શરૂ થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું મહત્વનું નિવેદન સામે આવ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે નવા નેતાઓની પસંદગી કરવામાં આવશે, તેમજ નો રિપીટ થિયરી અનુસાર નિયુક્તિ પણ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે નવા કાર્યકર્તાઓને તક મળશે, 1500 જેટલા પદ ઉપર નિયુક્તિ કરવામાં આવશે. ત્યારે પાટીલે વધુમાં કહ્યું હતું કે 90.5% સીટ પણ જીત્યા છે અને નવા લોકોને તક મળે તે માટે આ નિર્ણય કર્યો છે. એ ચાર પદમાં મેયર, ડેપ્યુટી મેયર, નેતા, સ્ટેન્ડિંગ કમિટી, કે જિલ્લાના પ્રમુખો, ઉપપ્રમુખ, કારોબારી, આ બધા એને નો રિપીટેશનમાં લઈ જવાનો એક નિર્ણય, એક વિચારણા ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાં કરવામાં આવી છે, જેના કારણે વધુમાં વધુ નવા લોકોને પણ તક મળે અને અનુભવ પણ મળે. અને ભારતીય જનતા પાર્ટી પાસે કુલ મળીને જ 90.5% જેટલી સીટો જીત્યા છે, એના કારણે નવા લોકોને તક પણ મળી જોઈએ અને એમને પણ એ ટ્રેન થાય, એમનામાં રહેલી ટેલેન્ટનો ઉપયોગ લોકહિતમાં થાય, એટલા માટે આ એક નિર્ણય કર્યો છે. સામાન્ય રીતે જે જનરલ સીટો હશે એની પર પ્રયત્ન એવો રહેશે કે સામાન્યને જ એમાં જવાબદારી આપી, એ પણ અમારો પ્રયત્ન રહેશે. દરેક કાર્યકર્તાની સિનિયોરિટી, એની આવડત, એની પાર્ટી સાથે, સંગઠન સાથે એની કામ કરવાની પદ્ધતિ, એ બધા જે પાસાઓને ધ્યાનમાં રાખીને એની સામે કોઈક નાનો મોટો આક્ષેપ હશે તો એને પણ ધ્યાનમાં લઈશું, એને ચકાસણી પણ કરીશું અને એ રીતે નિર્ણય કરવાનું નક્કી કર્યું છે. અત્યાર સુધીના સમાચાર, વધુ સમાચાર માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર. પ્રજાએ 15 લાખ જતા કર્યા છે.